નમસ્કાર ફ્રેન્ડ્સ, આજે આપણે ધાણા, મેથી, તુવર દાળ, ચણા દાળ, મરી અને હળદરને મિક્સ કરી અને સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ જેવો સાંભાર મસાલો બનાવીશું. તો સાંભાર મસાલો બનાવવા માટે અહીં ધાણાની જરૂર પડશે, સાથે તુવર દાળની જરૂર પડશે, મરી, કાળા મરીને લેવાના છે અને મેથીના દાણા, ત્યારબાદ હળદર. અહીં આપણે માપ આપેલું છે, એ માપ પ્રમાણે મસાલો બનાવી શકાય. 5 કપ ધાણા હોય, 2.5 કપ તુવર દાળ, 2.5 કપ ચણા દાળ અને મરી 1 કપ, મેથી અડધો કપ અને હળદી પાવડર 2 ચમચી, અથવા તમે જે પણ યુઝ કરી શકો, લીલી હળદર પણ યુઝ કરી શકો છો. બધાને શેકી લેવાનું છે અને રોસ્ટ કરી લેવાનું છે. તો અહીં મેં ધાણાને શેકી લીધા છે. એકદમ શેકવાના નથી, ખાલી ગરમ થાય, હાથમાં પકડીએ અને ગરમ લાગે એવા જ શેકવાના છે. એકદમ દેશી ધાણા છે આ. તો હવે ધાણા ગરમ થઈ ગયા છે, તો હવે તુવર દાળને પણ ગરમ કરી લઈશું. બધી જ વસ્તુને આપણે વધારે પડતી શેકવાની નથી, ખાલી એ ગરમ થાય ત્યાં સુધી શેકવાની છે. ડ્રાય થઈ જાય તો ક્રશ સારી રીતે થઈ જાય એટલા માટે. તો તુવર દાળ પણ હવે શેકાઈ ગઈ છે, તો એને પણ અલગ વાસણમાં કાઢી દઈશું. ત્યારબાદ મરી લીધા છે. મેં જે પ્રમાણે ધાણા લીધા છે એ પ્રમાણે મેં આ વાટકીથી માપ રાખ્યું છે. એક સરખું માપ રાખી અને આપણે આ બધી વસ્તુને ઉમેરતા જવાનું છે. અહીં મરી પણ આપણા શેકાઈ રહ્યા છે, તો મરીને પણ હાથમાં પકડવાથી ગરમ લાગે એટલે આપણે એને પણ કાઢી લઈશું. ત્યારબાદ હવે મેથીના દાણા છે. ધાણાની ક્વોન્ટિટી પ્રમાણે એને મેં ખાલી અડધી વાટકી કરતાં પણ ઓછા, એટલે કે 2 ચમચી જેટલી મેથી લીધી છે. તો એ મેથીના દાણાને પણ આપણે રોસ્ટ કરી લઈશું. તો મેથીના દાણા પણ થઈ ગયા છે, હવે એને પણ કાઢી લઈશું. તો બધી સામગ્રીને આપણે કાઢી લીધી છે. હવે એને ઠંડી પડવા દેવાની છે. એ ઠંડી પડે એટલે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈશું અને ત્યારબાદ આપણે એને ભરી લઈશું. તો હવે આપણા દાળો અને મરી, મેથી બધું જ ઠંડુ થઈ ગયું છે એકદમ. તો હવે મિક્સરમાં લઈશું એને અને સારી રીતે ઝીણા ક્રશ કરી લઈશું. તો આવી રીતે ક્રશ કરી લેવાના છે અને હવે એને આપણે ચાળણી વડે ચાળી લઈશું. એમાં વધે એને ફરીથી આપણે મિક્સરમાં નાખી લઈશું અને અહીં હું હળદર મિક્સ કરી રહી છું. તમે સૂકી હળદર હોય આખી એને પણ નાખી શકો છો. અહીં મારી પાસે પીસેલી છે તો મેં પીસેલી નાખી. તો આપણો પાવડર સરસ તૈયાર થઈ ગયો છે. એને હવે આપણે ચાળણી વડે ચાળી લઈશું ફરીથી. તો આવી જ રીતે બધો જ મસાલાને ક્રશ કરી લેવાનો છે અને ચાળણી વડે ચાળી લેવાનો છે. એકદમ પાવડર ફોર્મમાં સરસ મસાલા, સંભાર મસાલા તૈયાર થઈ જશે. તો અહીં મારે ફરીથી મેં 2-3 વાર મિક્સર ચલાવી અને જ્યાં સુધી થોડું આખું હતું અધકચરું, એને મેં ફરીથી ક્રશ કરી અને ચાળી લીધું છે. ત્યારબાદ હવે આપણે બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જો આ 1 ચમચી મસાલો નાખવાના હો તો એની સામે 1 ચમચી મરચું નાખી દેવાનું, એટલે તમારો સાંભાર મસાલો તૈયાર થઈ જશે. અહીં મેં થોડુંક તીખું મરચું ઉમેરી લીધું છે, પણ હવે જ્યારે બનાવીએ ત્યારે પણ એમાં આપણે આવી રીતે માપ રાખી શકીએ છીએ અને આવી રીતે કોઈપણ કાચની બરણીમાં પેક કરી અને એને સારી રીતે સ્ટોર કરી અને મૂકી શકીએ છીએ. તો મારો સાંભાર મસાલો તૈયાર થઈ ગયો છે. 5-6 મહિના સુધી ચાલશે એટલો બનાવી લીધો.